લીટી ચોખા એવું આપણે સાંભળીએ ને એટલે એવું લાગે કે આ તો કોઈ ચોખામાંથી બનતી વાનગી હશે, પણ આવું તો બિલકુલ નથી. લીટી ચોખા એ બિહારની ટ્રેડિશનલ વાનગી છે. શિયાળામાં જેમ આપણે ત્યાં ઓળો અને રોટલો ખવાય ને એમ ત્યાંના ટ્રેડિશનમાં લીટી અને ચોખા ખવાતા હોય છે. અને લીટી ચોખા બનાવવાનો આગ્રહ મારી નાની દીકરીએ કર્યો હતો, કારણ કે તે એના બિહારી ફ્રેન્ડ્સના ઘરે જાય ને ત્યારે લીટી ચોખા ખાઈને આવે અને હંમેશા કહે કે આ વાનગી તમે બનાવો. અને ખરેખર મેં આ રેસીપી બનાવીને ટ્રાય કરીને તો તેમાં ઉમેરાતા ઇન્ગ્રીડિયન્ટ્સ અને તેને બનાવવાની એક ખાસ રીતના કારણે તે એટલી સરસ થઈ કે ઘરમાં બધાને ભાવી. તો આ બનાવવાની રીત ખાસ કરીને આખો વિડીયો જોજો અને પછી મને કહેજો અને બનાવજો પણ ખરા કે આ લીટી ચોખા તમને કેવા લાગ્યા. બિહારી ટ્રેડિશનલ લીટી ચોખા બનાવવાની શરૂઆત મોટી સાઇઝના ઓરાના રીંગણ આવે છે ને તે એક રીંગણ લીધું છે. તેની સાથે 2 દેશી ટમેટા લઈશું અને 2 તીખા લીલા મરચાં સાથે 5 થી 6 લસણની કળીઓ લેવાની છે. આ રીંગણમાં આ રીતે 3 થી 4 ચપ્પુથી લાંબા કટ લગાવી લઈશું. આ રીતે કટ લગાવવાથી રીંગણ અંદર સારું છે તે પણ ચેક થઈ જશે અને ચડવા રાખીએ ને ત્યારે અંદરથી જલ્દી ચડી જશે અને ઉપરથી શેકાઈ જશે. આ રીતે 3 કટ કર્યા પછી હવે આપણે લીધેલા લીલા મરચાં અને લસણની કળી છે ને તે દરેક કટની અંદર આ રીતે સમાઈને તે રીતે ગોઠવી દેવાની છે. લીટી ચોખામાં ચોખા બનાવવા માટે આજે ટ્રેડિશનલ રીતથી આપણે બનાવીએ છીએ, જેથી રીંગણ સાથે આ લસણ અને મરચાં છે ને એ એકદમ સરસ અંદર ભરાવાથી શેકાઈ જશે. હવે મરચાં અને લસણ બંને રીંગણની અંદર ગોઠવાઈ ગયા છે તો થોડું એવું તેલ હાથમાં લઈ રીંગણ પર લગાવી લેવાનું છે. રીંગણ ઉપર તેલ લગાવાઈ જાય ને એટલે ટમેટા ઉપર પણ તેલ લગાવી લઈશું, જેથી બંને છાલ શેકાઈ જાય અને જલ્દીથી અલગ પણ થઈ જાય. તેલ લગાવાઈ જાય ને એટલે હવે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી શેકવાની જાળી ઉપર રીંગણ અને ટમેટાં ગોઠવી દેવાના છે. થોડી થોડી વારે બંનેની સાઈડ ચેન્જ કરતા જઈ અને બંને અંદર સુધી શેકાવા દઈશું. રીંગણ અને ટમેટાં લગભગ 4 મિનિટ શેકાયા પછી રસાદાર ટમેટાં છે ને તેની છાલ શેકાઈ અને કાળી પડી ગઈ છે, મતલબ કે ટમેટાં જલ્દીથી શેકાઈ જાય છે. તો અહીં ચીપિયા વડે ટમેટાને ગેસની ફ્લેમમાંથી બહાર કાઢી ડીશમાં રાખી દઈશું. રીંગણ હજી અંદર સુધી ચડ્યું નથી તો હવે તેની સાઈડ ચેન્જ કરતા જઈ વધારે 3 મિનિટ શેકાવા દેવાના છે. અહીં ટોટલ હવે 7 મિનિટ શેકાવાને થઈ ગઈ છે અને રીંગણ ચડી પણ ગયું છે. ચપ્પુ વડે ચેક કરતાં તે ઇઝીલી અંદર જતું રહે છે. બસ રીંગણના ઓળા માટે શેકીએ ને એવું રીંગણ શેકાઈ જાય ને એટલે રીંગણને પણ ગેસની ફ્લેમ પરથી નીચે ઉતારી ડીશમાં લઈ લઈશું. હવે રીંગણ અને ટમેટાને ઠંડા થવા દેવાના છે. એ દરમિયાન લીટી બનાવવા માટે પહેલાં લોટ બાંધી લઈએ, જેના માટે પોળા બાઉલમાં 1.5 કપ રોટલી બનાવવા માટે જે ઘઉંનો લોટ વાપરીએ ને તે ઘઉંનો લોટ લેવાનો છે. આ લોટમાં અડધી ટીસ્પૂન મીઠું સાથે 1.5 ટીસ્પૂન ઘી ઉમેરશું. ઘી ઉમેરવાથી લીટીનું પડ છે ને તે એકદમ ફરસું બને છે. હવે ઘી અને મીઠું એકદમ સરસ રીતે લોટમાં મિક્સ કરી દેવાનું છે. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે 1/4 કપ પાણીમાંથી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરી લોટ બાંધવાનો છે. પણ હા, આ લોટ આપણે રોટલીના લોટ જેટલો સોફ્ટ નહીં બાંધીએ, પણ પરોઠાનો જેવો કઠણ લોટ બાંધીએ છીએ ને તેવો બાંધવાનો છે, જેથી લીટી છે ને તે શેકાયા પછી એકદમ દડા જેવી ગોળ રહે અને સોફ્ટ ના થઈ બેસી પણ ના જાય. અહીં હવે લોટ બંધાઈ ગયો છે તો બંધાયેલા લોટમાં ઉપરથી અડધી ટીસ્પૂન તેલ ઉમેરી સહેજ એવો લોટ મસળી લઈશું. ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ માટે આ લોટને કૂણવા રાખી દઈએ. લોટ કૂણવાય છે ને ત્યારે સાથે લીટી માટેનું સ્ટફિંગ પણ બનાવી લઈએ. અહીં તેના માટે મેં સત્તુ લીધો છે. સત્તુ એટલે કે દાળિયાનો અથવા તો દાળિયાની દાળનો પાવડર, જે આ રીતે માર્કેટમાં ઇઝીલી પેકિંગમાં મળી જાય છે. પ્રોટીનથી ભરપૂર અને ઇન્સ્ટન્ટ એનર્જી આપનાર સત્તુ અહીં 1.5 કપ લેવાનો છે. હવે તેમાં અડધો ઇંચ આદુના ઝીણા સમારેલા ટુકડા, 1 લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા સાથે 6 થી 7 કળી એકદમ ઝીણી સમારેલી લસણની, 1 નાની સાઈઝની સમારેલી ડુંગળીના ઝીણા ટુકડા અને 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન અજમો અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરશું. સાથે જ અહીં મેં સરસવનું તેલ એટલે કે રાઈનું તેલ લીધું છે. બિહારી વાનગી રાઈના તેલમાં જ બને છે અને લીટી ચોખામાં તો સરસવનું એટલે કે રાઈના તેલનું એક ખાસ મહત્વ છે. અહીં 2 ટીસ્પૂન જેટલું રાઈનું તેલ ઉમેર્યું છે. તેની સાથે લીધું છે ખાટું અથાણું. અહીં મારી પાસે મિક્સ ખાટું અથાણું છે તો એક ખાટા અથાણાનો રાઈ મેથીવાળો જે મસાલો હોય છે ને તે 1 ટીસ્પૂન જેટલો ઉમેરવાનો છે. અહીં તમારી પાસે મરચાં, ગાજર કે કેરી કોઈ પણ અથાણાનો ખાટો મસાલો હોય ને તો તે ઉમેરી શકાય છે. અને લીટીના સ્ટફિંગમાં આ યુનિક સ્વાદ છે ને તે આ ખાટા મસાલાથી અને રાઈના તેલના કારણે જ આવે છે.
બધું હાથ વડે એકદમ વ્યવસ્થિત મિક્સ કરવાનું છે, જેથી ડુંગળી, લસણ, આદુ, મરચાં, ખાટો મસાલો, તેલ બધું સત્તુમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. છેલ્લે અડધા લીંબુનો રસ મિક્સ કરશું, જેથી સ્ટફિંગ માટે સત્તુનો મસાલો એકદમ સરસ ચટપટો અને ચટાકેદાર બને. બસ લીટી બનાવવા માટે સ્ટફિંગ અને લોટ બંને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે લીટી બનાવી પણ લઈએ. જેના માટે કૂણામાં રાખેલ લોટનું ઢાંકણ ખોલી લોટને પહેલાં થોડો એવો મસળી લેવાનો છે. લોટ થોડો એવો સોફ્ટ થઈ જાય ને ત્યાર પછી લોટમાંથી મીડિયમથી મોટી સાઇઝના લુવામાં કટ કરશું. અહીં એક લુઓ કટ કરી અને ત્યાર પછી હાથ વડે આ રીતે ગોળ વાળી લેવાનો છે. હવે લીટીમાં સ્ટફિંગ ભરવા માટે બનાવેલા લોટના ગોળ લુવામાં બંને અંગૂઠા ઉપરની સાઈડ અને પાછળની સાઈડ આ રીતે હાથની 4 આંગળીઓ ગોઠવી આ રીતે અંગૂઠાના સાઈડથી પ્રેસ કરતા જઈ અને લોટને ઊંડી વાટકી જેવો શેપ આપવાનો છે. લોટનું લેયર બધી બાજુથી એક સરખી થિકનેસનું બને ને તે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે પ્રેસ કરી આવો વાટકીનો શેપ આપી દીધા પછી હવે બનાવેલા સત્તુનું સ્ટફિંગ છે ને તે લગભગ 1.5 ટીસ્પૂન જેટલું અહીં આ વાટકી જેવા શેપના લેયરમાં ઉમેરી દેવાનું છે. સ્ટફિંગ ઉમેર્યા પછી બનાવેલા લોટના લેયરને આ રીતે કિનારીઓથી વાળતા જઈ બધું સ્ટફિંગ પેક કરી લેવાનું છે અને જરૂર લાગે ને ત્યાં સ્ટફિંગને થોડું પ્રેસ પણ કરવાનું છે. આ રીતે સ્ટફિંગ પેક થઈ જાય ને પછી ગોળ રાઉન્ડ વાળી એકદમ ગોળ બોલ જેવું શેપ બની અને તૈયાર છે. તો લીટી બની અને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે બાકીના લોટમાંથી પણ હાથ વડે લેયર બનાવતા જઈ અને લીટી બનાવી લેવાની છે. જો હાથ વડે આ રીતે લીટીનું પડ બનાવતા ના ફાવે ને તો વણીને પણ બનાવી શકાય છે. અહીં સ્ટફિંગ ભરી અને બધી લીટી બની અને તૈયાર થઈ ગઈ છે. આટલા લોટમાંથી ટોટલ 8 લીટી બની અને તૈયાર છે, જે એકદમ ગોળ બોલ જેવી બની છે. હવે આ લીટીને આપણે શેકી પણ લઈએ અને અહીં આપણે શેકવાની 2 રીત જોઈશું. પહેલી રીતમાં અહીં ગેસની લો ફ્લેમ પર કુકરમાં તળિયે 1 ટીસ્પૂન જેટલું તેલ લગાવી અને ગરમ કરવા રાખી દીધું છે. હવે બનાવેલી લીટીમાંથી 5 નંગ લીટી છે ને તે આ કુકરમાં તળિયે ગોઠવી દેવાની છે, કારણ કે પહેલાં આ લીટી આપણે કુકરમાં શેકશું. ત્યાર પછી કુકરમાં ઢાંકણની સીટી અને રીંગ કાઢી લીધા પછી આ રીતે ઢાંકણ ઢાંકી દેવાનું છે. હવે ગેસની ફ્લેમ સાવ લો જ રાખી અને લીટીને શેકાવા દઈશું. બીજી રીતે લીટી ઓટીજીમાં શેકશું. તો પ્રીહીટ થયેલા ઓટીજીમાં 4 લીટી આ રીતે ગ્રીલ ઉપર સેટ કરી દેવાની છે. હવે ઓટીજીનું ડોર બંધ કરી રોસ્ટ મોડ ઉપર 25 મિનિટનો ટાઈમ અને 180 ડિગ્રી ટેમ્પરેચર પર સેટ કરી ઓવનને સ્ટાર્ટ કરી દઈશું. લીટી શેકાઈ છે ને એ દરમિયાન કુકરમાં શેકવા રાખેલી લીટી પણ ચેક કરી લઈએ. આ રીતે લીટી એક બાજુ ગોલ્ડન બ્રાઉન શેકાવા લાગી છે, તો બધી જ લીટીની ધીમે ધીમે સાઈડ ચેન્જ કરી લેવાની છે. હવે ફરીથી કુકરનું ઢાંકણ બંધ કરી થોડી વારે આખા કુકરને આ રીતે હલાવતું રહીશું, જેથી લીટી છે ને તેની સાઈડ અંદર જ ચેન્જ થઈ જાય અને બધી લીટી છે ને એ બધી બાજુ શેકાઈ જાય. કુકરમાં અને ઓટીજીમાં લીટી શેકાઈ છે ને એ દરમિયાન આપણે શેકેલું રીંગણ અને ટમેટાં ઠંડા થઈ ગયા છે. તો રીંગણની પણ આ રીતે છાલ ઉખાડી લેવાની છે. રીંગણની છાલ એકદમ સરળતાથી ઉખડી જાય છે. એ જ રીતે ટમેટામાંથી પણ આ રીતે ઉપરથી છાલ ઉખાડી લેવાની છે. અહીં રીંગણ અને ટમેટાં બંનેની છાલ શેકાઈ જાય ને એટલે હવે તુરંત જ ઉતરી પણ જાય છે. બધી છાલ નીકળી જાય ને એટલે હવે એક પોળા બાઉલમાં આખા જ ટમેટાં અને રીંગણ છે ને તે ઉમેરી દેવાના છે. હા, રીંગણનો જે ડીટીયાનો ભાગ છે ને તે કાઢી લીધો છે. બાઉલમાં આ બધું ઉમેર્યા પછી મેશર વડે શેકેલા ટમેટાં, રીંગણ અને અંદર ભરેલા લસણ, મરચાં બધું એકદમ સરસ મેશ કરી લેવાનું છે. આ રીતે મેશ કરવાથી બધી સ્મોકી ફ્લેવર સાથે બધા શાકની ઓરિજિનલ ફ્લેવર છે ને તે જળવાઈ રહેશે. અહીં ટમેટામાં પણ પાણીના ભાગના કારણે ઉપરથી કોઈ પણ પાણી કે બીજું કાંઈ પણ લિક્વિડ ના ઉમેરવા છતાં એકદમ સરસ લિક્વિડી અને લચકા જેવું મિશ્રણ બની અને તૈયાર થશે. હવે બધું વ્યવસ્થિત મેશ થઈ ગયા પછી મેં એક બાફેલું બટેટું મેશ કરી અને લીધું છે. તો આ બાફેલા બટેટાને પણ સાથે ઉમેરી દઈશું. તેની સાથે 2 ટીસ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ, સાથે 2 ઝીણા સમારેલા લીલા મરચાંના ટુકડા, અડધો ઇંચ આદુના ઝીણા સમારેલા ટુકડા,
એક ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા અને સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી દેવાનો છે. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું અને જેનાથી આ ચોખાનો એક ખાસ સ્વાદ આવે છે એટલે કે લગભગ 1.5 ટીસ્પૂન જેટલું સરસવનું એટલે કે રાઈનું તેલ ઉમેરશું. ત્યાર પછી બધું ચમચી વડે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી બીજા કોઈ પણ વધારાના મસાલા ઉમેર્યા વગર આ ચોખા ઓરિજિનલ ટેસ્ટ સાથે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બની અને તૈયાર થઈ ગયા છે. ચોખા બની ગયા છે. હવે લીટી શેકાય છે ને એ દરમિયાન લીટી ચોખા સાથે ખવાતી એક સ્પેશિયલ સ્વાદિષ્ટ ચટણી પણ બનાવી લઈએ. તેના માટે મિક્સરના જારમાં એક મોટી સાઇઝના ટમેટાના ટુકડા ઉમેરશું. સાથે સમારેલી કોથમીર, 10 થી 12 પાન ફુદીનાના, 3 થી 4 લીલા મરચાં, 2 થી 3 કળી લીલું લસણ, અડધો ઇંચ આદુના ટુકડા, 2 થી 3 કળી સૂકા લસણ, સાથે 0.5 ટીસ્પૂન જેટલું મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. સાથે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરશું. ઝાડનું ઢાંકણ ઢાંકી અને પીસી લેવાનું છે. પીસ્યા પછી ટમેટાં, લસણ, મરચાંની ખાસ લીટી સાથે ખવાતી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. ચોખા અને ચટણી બનાવીને એ દરમિયાન લગભગ 25 થી 30 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગેસની લો ફ્લેમ પર લીટી શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો કુકરને સહેજ એવું આ રીતે હલાવ્યા પછી હવે ઢાંકણ ખોલશું. એકદમ સરસ સુગંધ સાથે અને ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર સાથે લીટી અંદર સુધી શેકાઈ અને બની તૈયાર થઈ ગઈ છે. તો એક પછી એક બધી લીટીને ચીપિયા વડે બહાર કાઢી લઈશું. જુઓ, અહીં બધી સાઈડથી એકદમ સરસ ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલરની લીટી સરસ શેકાઈ ગઈ છે. એ જ રીતે 30 મિનિટ પછી ઓટીજીમાં પણ શેકાયા પછી ખૂબ જ સરસ સુગંધ સાથે અને ઉપરથી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર અને કડક પડ સાથે લીટી એકદમ સરસ શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો તેને પણ ઓવનમાંથી બહાર કાઢી અને એક ડીશમાં રાખી દઈશું. કુકરમાં અને ઓવનમાં બંને રીતે લીટી શેકવાની આપણે રીત જોઈ અને બંનેમાં એકદમ સરસ લીટી શેકાઈ પણ ગઈ છે. તો બિહારી ટ્રેડિશનલ વાનગી લીટી ચોખાની બધી સામગ્રી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગરમા ગરમ લીટી ચોખા પીરસી પણ લઈએ. જેના માટે સમારેલી ડુંગળીની સ્લાઇસ અને સ્પેશિયલ ટમેટાની ચટણી સાથે સ્મોકી ફ્લેવરના રીંગણ, બટેટા, ટમેટાને મેશ કરી અને સરસવના તેલ સાથે બનાવેલ એક અનોખા સ્વાદના ચોખા પીરસી લઈએ. ચોખા સાથે લીટી પીરસવાની ખાસ રીત છે. તેના માટે ગરમા ગરમ દડા જેવી ગોળ લીટીને ચોખા ઘીમાં આ રીતે બાટીની જેમ ડુબાડવામાં આવે છે અને આખી લીટી ઘીથી કવર થઈ જાય ને એટલે આ રીતે ડીશમાં ચોખા સાથે પીરસાય છે. ખૂબ જ અલગ છતાં એકદમ સ્વાદિષ્ટ ઘીથી લસલસલી લીટી ગરમા ગરમ ચોખા સાથે એક અદ્ભુત સ્વાદ આપી આ કડકડતી ઠંડીમાં અંદરથી ગરમાવો લાવી દે છે. લીટી પીરસાઈ જાય ને પછી એક લીટી હાથમાં લઈ તેના આ રીતે ટુકડા પણ કરીશું. જુઓ, ઉપરથી ચડી કડક થઈ ગયેલા એકદમ સરસ પડ સાથે અંદરથી સ્ટીમ થયેલા એકદમ સ્વાદિષ્ટ મસાલા સાથે પરફેક્ટ લીટી બની અને તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ ખૂબ જ અલગ છતાં એકદમ સ્વાદિષ્ટ લીટી ચોખાની ફૂલ ડિશ એક વખત તો બનાવવા જેવી જ છે અને રેસીપી બનાવી જરૂરથી કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો જેથી આવી અનેક ઉપયોગી અને નવી રેસીપીની અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.